આના માટે હું તમને એક વિડિયો બતાવવા માંગુ છું, ફક્ત 39 સેકન્ડનો વિડિયો છે, ધ્યાનથી જોજો ને એમાં શું કહ્યું છે ને એ તમારે કહેવાનું છે. France is showing its rosy colors for good. The Eiffel Tower was illuminated in rosy pink lights on September 28th to symbolize support for Breast Cancer Awareness Month. And detailing information about breast cancer will be set up in Trocadero near the Eiffel Tower until Thursday. Yes. કોઈ કેસા વિડિયો છે એનો આતો? યસ. અમે ક્યાંનું બતાવ્યું છે અંદર? ક્યાં આગળ આવ્યું? યસ. તો મારું તમને સજેશન એવું છે, આ જ વિડિયો મેં 2015 માં જોયો હતો. કેમ જોયો હતો? કારણ કે અમારે એ દિવસે ડોક્ટર ચિરાગભાઈ સાહેબ લખે કેન્સર બી કેન બી ક્યોર નું ઉદઘાટન હતું, અને એના આગલા દિવસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં સમાચાર આવ્યા હતા કે આવી રીતે પેરિસમાં એફિલ ટાવરને બ્રેસ્ટ કેન્સર અવેરનેસ માટે એ લોકોએ આખો પિંક કલરથી કર્યો હતો, અને આવું ઘણા દિવસ સુધી ચાલવાનું હતું, અને જે લોકો ત્યાં જાય એ બધાને આની માહિતી પાસે આપવાના હતા. તો મારો મને એવો વિચાર આવ્યો કે લોકો પેરિસમાં લોકો કેટલા બધા પૈસા ખર્ચે છે આના પાછળ, અવેરનેસ પાછળ. અમારા મેડિકલમાં એક સેન્ટન્સ છે, પ્રિવેન્શન ઇઝ બેટર દેન ક્યોર. તો પ્રિવેન્શન માટે અવેરનેસ માટે જો આપણે વધારે પૈસા ખર્ચીએ તો એવું બને કે ડિસીઝ થાય જ નહીં, અને ડિસીઝ પાછળ આપણે પૈસા ના ખર્ચવા પડે. આવું આપણે શા માટે વિચારવું પડે? કારણ કે અત્યારે કેન્સર જેવા રોગ પાછળ જે ખર્ચો થાય છે એની પાછળ ખાલી ખર્ચો થાય છે એટલું નહીં, પણ શારીરિક માનસિક આર્થિક રીતે અને આખું ફેમિલી ઘણીવાર એમના એકાદ સભ્યને લોસ કરવાથી જે માનસિક તાણ અનુભવે છે એ બધામાંથી આપણે એને બચાવી શકીએ છીએ જો આપણે અવેરનેસ લાવીએ તો. હવે એ જ વખતે જે પ્રોગ્રામ હતો એને લીધે મને આવો વિચાર આવ્યો કે આપણે કંઈક આના માટે કરવું જોઈએ. પણ એની પહેલા 2014માં મેં ડોક્ટર ચિરાગ સાની એક બુક બહાર પાડી હતી, કેન્સર મટી શકે છે. એમાં અમને વટકે સાર કહી દીધું હતું કે કેન્સર મટી શકે છે, કારણ કે અમેરિકામાં એવા ઘણા લોકો અત્યારે ફરે છે કે જે લોકોને કેન્સર થયું હોય છતાં તેમને કોઈ તકલીફ નથી. એટલે અમે અમને એવો વિચાર કે આવું કંઈક અભિયાન કરવું જોઈએ. અને આની પહેલા એમને પહેલા વર્ષોથી હું ડોક્ટર પંકજ શાહ સાથે, ડોક્ટર શિલિનભાઈ શુક્લ સાથે સંકળાયેલો છું, અને એ લોકોનો અવારનવાર આવી બધી બાબતમાં પૂરેપૂરું ગાઈડન્સ મળે છે. એટલે આજનો દિવસ ઐતિહાસિક મેં એટલા માટે કહો કે આજે આ વિષયની ચર્ચા કરવા માટે આપણી પાસે એક એક નહીં ત્રણ ત્રણ ઓન્કોલોજીસ્ટ ભેગા થયેલા છે, અને એમાં પદ્મશ્રી ડોક્ટર પંકજ સાબરી વચ્ચે છે, જેઓ આના ભીષ્મ પિતામાં કહેવાય, જે બીસી રોય એવોર્ડ વિજેતા છે. આપણી જોડે ડોક્ટર શિલિનભાઈ શુક્લ છે, જેમણે આખી લાઈફ સેવા કે પાછળ આપેલી છે, જેમનું મિશન એવું છે કે ભાઈ કેન્સરમાંથી લોકોને કઈ રીતે બચાવવા અને એનું લોકોને ગાઈડન્સ મળે. એટલા માટે ગુજરાતીમાં કેન્સર ઉપર એમણે એવી બુક લખી છે કે જેમાં દરેક શબ્દ ગુજરાતી ભાષા પ્રમાણે વપરાયો હોય. ટ્રાન્સલેશન જે એમણે કર્યું છે અદભુત છે. ડોક્ટર પંકજ શાહે પણ અમને બ્રેસ્ટ કેન્સર પર એક બુકમાં એમણે પણ લખેલ છે, અને ડોક્ટર ચિરાગભાઈ શાહે યુએસએથી ઓન્કોલોજીસ્ટ થયેલા છે, અને દેશમાં ઇન્ડિયામાં એટલા માટે આવ્યા કારણ કે એમને એમ હતું કે મારે જે કંઈ કરવું એ મારે દેશ માટે કરવું છે, અને એટલે એમણે કેન્સરની અનેક પુસ્તકો જે એમણે લખેલા છે એમણે બહાર પાડ્યા છે, અને આ બધાના ગાઈડન્સથી અમારી સંસ્થા હેલ્થ કેર ઇન્ટરનેશનલ મલ્ટીથેરાપી ઇન્સ્ટિટ્યૂટે કેન્સર જનજાગૃતિ અભિયાન ચાલુ કર્યું. કારણ કે પણ થોડો વખત આ કર્યા પછી તરત ખ્યાલ આવ્યો કે ભાઈ જે લોકોને કેન્સર થાય છે ઇન્ડિયામાં, ગુજરાતમાં, અમદાવાદમાં, એમાંથી 30-40% લોકો એવા છે કે જે લોકો તમાકુ દારૂ લેતા હોય છે. એટલે એની જોડે ને જોડે જો આનું પ્રિવેન્શન કરવામાં નહીં આવે તો પેલાને આપણે રૂટ કોઝને દૂર કરવા માટે જનજાગૃતિ અભિયાનમાં વ્યસનમુક્ત ભારત અભિયાન પણ ઇન્વોલ્વ થવું.